રાજ્યભરમાં ભારે વરસાદનો અત્યારે માહોલ જામ્યો છે અને જેને લઈને હવે તંત્ર સરકાર પણ એલર્ટ બની ચૂક્યા છે। સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલે સચિવાલય ખાતે ખાસ બેઠક બોલાવી છે। સીએમ કાર્યાલય ખાતે મુખ્યમંત્રીની અધ્યક્ષતાની અંદર બેઠક બોલાવવામાં આવી છે। સીએમ સહિતના ઉચ્ચ અધિકારીઓ આ બેઠકમાં હાજર જોવા મળ્યા છે। મધ્ય ઉત્તર અને દક્ષિણ ગુજરાતની પરિસ્થિતિ અંગે આ બેઠકમાં સમીક્ષા કરવામાં આવી। પરિસ્થિતિનો તાગ મેળવવામાં આવ્યો। અમદાવાદમાં ભરાયેલા પાણીનો નિકાલ કરવા માટે તંત્રને ખાસ સૂચના અપાઈ છે। ડીજીપીએ પણ વિડીયો કોન્ફરન્સિંગથી રેન્જ આઈજી અને એસપી સાથે બેઠક કરી। વરસાદ વચ્ચે તમામ પોલીસને પ્રજાની વચ્ચે રહેવા માટેનો આદેશ આપી દેવામાં આવ્યો છે। પ્રજાની મદદ કરવા માટેનો આદેશ આપી દેવામાં આવ્યો છે। રેસ્ક્યુ તથા ટ્રાફિક નિયમ ઉપર ધ્યાન આપવા માટે ડીજીપી દ્વારા સૂચના અપાઈ છે। બપોર બાદ સીએમ ખાસ કરીને મુલાકાત પણ વિવિધ સ્થળની લેવાના હોવાની માહિતી સામે આવી રહી છે। વધુ વિગતો સાથે સંવાદદાતા નિકુંજ જોડાયા છે ફોન લાઈન ઉપર। નિકુંજ, જે પ્રકારે સમગ્ર રાજ્યમાં પહેલા તો વરસાદી માહોલ જામ્યો છે, હાલ વરસાદ બંધ છે, પરંતુ ઠેક ઠેકાણે પાણી ભરાયા છે અને પાણી નિકાલને લઈને ખાસ કરીને જે બેઠક બોલાવવામાં આવી, સીએમની અધ્યક્ષતામાં બેઠકનું આયોજન કરવામાં આવ્યું, કયા કયા મુદ્દા પર ચર્ચા કરવામાં આવી? મુખ્યમંત્રી આજ વહેલી સવારે ગાંધીનગરના સચિવાલય ખાતે પોતાના જે કાર્યાલય છે ત્યાં એક બેઠક બોલાવી છે। રાહતના સમાચાર એ છે કે દક્ષિણ ગુજરાતની અંદર વરસાદની તીવ્રતા ઓછી થઈ છે। હજી મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં ભારે વરસાદની આગાહી છે, પરંતુ આ સ્થિતિ વચ્ચે પાણી ભરાવાની જે સ્થિતિ છે તેને લઈને લોકોને મુશ્કેલી પડી રહી છે। આ સંદર્ભે મુખ્યમંત્રીએ એક સમીક્ષા બેઠક કરી છે। મુખ્ય સચિવ પણ આ બેઠકની અંદર ઉપસ્થિત હતા અને રાજ્યના પોલીસ વડા ડીજીપી પણ આ બેઠકની અંદર ઉપસ્થિત હતા। અમદાવાદ સહિતના વિસ્તારોમાં જે જલભરાવની સ્થિતિ છે તેને દૂર કરવા માટેની સૂચના આપવામાં આવી છે। ઉત્તર અને મધ્ય ગુજરાતમાં ભારે વરસાદની સ્થિતિ છે, ત્યાં પણ તંત્રને સચેત રહેવા, સાબદું રહેવા માટેની સૂચના અપાઈ છે। હવે થોડા સમય બાદ રાજ્યના પોલીસ વડા તમામ જિલ્લાઓના એસપી, રેન્જ આઈજી સાથે એક વિડીયો કોન્ફરન્સ કરશે, જેની અંદર પણ પોલીસ ડિપાર્ટમેન્ટને તંત્ર સાથે સંકલનમાં રહીને કામગીરી કરવા માટેની સૂચના અપાઈ છે। રેસ્ક્યુ અને ટ્રાફિક નિયમન જે છે તેના પર પણ ભાર મૂકવા માટે આ બેઠકની અંદર સૂચના આપવામાં આવી છે અને ખાસ અમદાવાદની અંદર વરસાદ ભલે રોકાયો હોય, પરંતુ જે વરસાદ વરસ્યો તેનું પાણી હજી પણ ભરાયેલું છે અને તેના નિકાલ માટે કોર્પોરેશન સાથે પણ ચર્ચા થઈ છે અને જરૂર પડે તો અન્ય અધિકારીઓને પણ અમદાવાદ કોર્પોરેશનની કામગીરીની અંદર ડિપ્લોયડ કરીને તેમને પણ કામે લગાડવા માટેની એક સૂચના અથવા વિચારણા હાલ ચાલી રહી હોય તે પ્રકારની જાણકારી મળી રહી છે। બપોર બાદ તેઓ ગાંધીનગરનું જે એસીઓસી સ્ટેટ ડિઝાસ્ટર ઇમરજન્સી ઓપરેશન સેન્ટર છે ત્યાં પણ આવશે અને અધિકારીઓ સાથે સમીક્ષા બેઠક કરશે તે પ્રકારની જાણકારી મળી રહી છે। બિલકુલ નિકુંજ, આપ જોડાયેલા રહેજો, વધુ વિગતો પણ મેળવીશું। હાલ જે મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે, રાજ્યભરમાં ભારે વરસાદ મામલે સરકારે ખાસ એલર્ટ જાહેર કરી વિશેષ બેઠક બોલાવી છે।